સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે કેરડા કેવી રીતના આથવા અને એમાંથી કડવાશ કેવી રીતના દૂર કરવી તે જોશું। તો ચાલો જોઈ લઈએ। केरड़ा आथवा माटे मैं अहींया 500 ग्राम केरड़ा लीधा छे अने तेने केवी रीतना आथवा ते आपणे जोशुं। घणा लोकोना केरड़ा कड़वा थई जता होय, एमनेम कड़वा रहेता होय तो घणाने फूग थई जती होय तो ए टेस्टमां सारा लागता नथी अने फेंकी देवा पड़े छे। तो आने साची रीत कई छे आथवानी ते आपणे जोई लईए। तो आमां पहेला तो आपणे साफ करवाना रहीए। साफ करवा माटे 2 पाणीथी आपणे धोई नाखवानुं એટલે એકદમ જે કચરો હોય એ ઉપર આવી જાય અને પછી તેને કાઢી લેવાનો છે। અને જો આને તમારે લુક વાઇઝ સરસ દેખાડવા હોય તો આ ગાંઠ જે હોય ત્યાંથી કાતરથી દૂર કરી લેવાનું અને બધાય અવડા અવડા દાંડલા રાખી દેવાના એટલે એકદમ સરસ લાગશે। પણ અહીંયા હું અત્યારે એમનેમ જ બનાવવાની છું અને આને આપણે 2 દિવસ પાણીમાં રાખવાના છે। મેં બધા સાફ કરી લીધા છે, હવે પાણીમાં રાખવાના છે એટલે એની કડવાશ બધી દૂર થઈ જશે। 2 દિવસ પાણીમાં રાખવાના અને દર 2 થી 3 કલાકે તમારે પાણી ચેન્જ કરતું રહેવાનું છે। તે પાણી ચેન્જ કેવી રીતના કરવું તો કે આપણે આને ઢાંક્યું હોય તો પછી આ થોડુંક દૂર કરી અને આવી રીતના બધું નિતારી લઈએ એટલે બધું પાણી નીકળી જાય। ફરી પાછું નવું પાણી આપણે એડ કરવાનું રહીએ। તો આ પાણીમાં હું 2 દિવસ રાખી દઉં છું ઢાંકીને। 2 દિવસ પછી આપણે બધું પાણી કાઢી લીધું છે। 3 થી 4 વાર પાણી ચેન્જ કરી લીધું હતું। અને એક વાત હું તમને ખાસ કહી દઉં કે આ કેળા કેવા લેવા તો કે ભલે થોડાક મોટા હોય પણ કૂણા હોવા જોઈએ, અંદરથી બી ના હોવા જોઈએ, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે। બાકી તો મીડિયમ સાઇઝ મળે તો વધારે સારું, બહુ નાના પણ નહીં અને મોટા પણ નહીં। અહીંયા મેં હવે 2 ટેબલ સ્પૂન હળદર લીધી છે। આમાં હળદર અને મીઠાનું પ્રમાણ ચડિયાતું રાખવું પડશે આપણે। અને 5 ટેબલ સ્પૂન મીઠું લીધું છે, બધું મિક્સ કરી દેશું। હળદર અને મીઠું સરસથી મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 3 લીંબુનો રસ લીધો છે તે લેવાનો છે। તેની અંદર હું આથેલું લીંબુ છે, જો તમારી પાસે આથેલું લીંબુ ના હોય તો કંઈ નાખવાની જરૂર નથી, પણ હું અહીંયા આથેલા લીંબુના કટકા કરી લઈશ અને તે પણ એમાં એડ કરીશ એટલે ખૂબ જ સરસ લાગશે। આ 1 લીંબુ મેં લીધું છે, તેના કટકા લીધા છે તે આપણે લઈ લેશું। હવે બધું સરસ મિક્સ કરી દેશું અને 2 દિવસ સુધી સતત ચલાવતા રહેશું। ગમે ત્યારે ચલાવી લેવાનું અને 2 દિવસ આમાં રાખશું અને પછી કાચની જારમાં ભરી લેશું। જો તમારે પાણીવાળા કેળા કરવા હોય તો ખાટું પાણી પણ અંદર નાખી શકો છો અથવા તો આમ પણ રાખી શકો છો। મને આ રીત એકદમ બેસ્ટ લાગે છે એટલે હું આવી જ રીતના બનાવું છું। તમે કોમેન્ટ કરીને મને કહેજો કે તમે કેવી રીતના બનાવો છો। હવે 2 દિવસ સુધી હું આને આમને રાખી દઈશ। અહીંયા 2 દિવસ થઈ ગયા છે, આપણે જોઈ લેશું। તમે જોઈ શકો છો આ મીઠાનું પાણી પણ થઈ ગયું છે, લીંબુનો રસ પણ આપણે નાખ્યો હતો એટલે નીચે થોડુંક પાણી પણ થયું છે। હવે એક કાચની જારમાં ભરી અને રાખી દેવાના છે। આ 1 વર્ષ નહીં પણ ગમે ત્યાં સુધી કે જ્યાં સુધી તમારા કેળા ખલાસ ના થાય ત્યાં સુધી આ બગડતા જ નથી। તો ફ્રેન્ડ્સ, તમને આ મારી રીત કેવી લાગી તે ચોક્કસ કહેજો। વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક ને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો। તમે જો આ રીતે ના આથા હોય તો ચોક્કસ બનાવજો ફ્રેન્ડ્સ। આવજો।